હેલો ફ્રેન્ડ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. વિદ્યાર્થી મિત્રો, આજના ઇન શોર્ટમાં માહિતી મેળવીશું વિવિધ ખેત પદ્ધતિ વિશે, જેની અંદર વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં ચર્ચા કરીશું ફળ, ફૂલ તથા શાકભાજી સાથે સંકળાયેલ ખેત પદ્ધતિ, જેમ કે પોમોકલ્ચર, વિટીકલ્ચર, ફ્લોરીકલ્ચર, ઓલેરીકલ્ચર તથા હોર્ટિકલ્ચર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો માહિતી મેળવીશું જીવ આધારિત પદ્ધતિ વિશે, જેમ કે વર્મિકલ્ચર, પિસિકલ્ચર, એપીકલ્ચર તથા સેરીકલ્ચર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીશું સ્થાન આધારિત ખેત પદ્ધતિ વિશે, જેમ કે હાઇડ્રોપોનિક્સ તથા એરોપોનિક. અને લાસ્ટમાં વિદ્યાર્થી મિત્રો અન્ય સંકળાયેલ પદ્ધતિ, જેમ કે એક્વાકલ્ચર, અર્બોરીકલ્ચર, મોનોકલ્ચર તથા સિલ્વીકલ્ચર વિશે માહિતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ સૌથી પહેલા ફળ, ફૂલ તથા શાકભાજી સાથે સંકળાયેલ ખેત પદ્ધતિ વિશે. શરૂઆત કરીએ પોમોકલ્ચર. ફળોના ઉત્પાદન સાથે સંકળાયેલ ખેત પદ્ધતિને પોમોકલ્ચર કહેવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ વિટીકલ્ચર. દ્રાક્ષના ઉત્પાદન સાથે સંકળાયેલ ખેત પદ્ધતિને વિટીકલ્ચર કહેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ ફ્લોરીકલ્ચર. ફૂલોના ઉત્પાદન સાથે સંકળાયેલ ખેત પદ્ધતિને ફ્લોરીકલ્ચર કહેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ ઓલેરીકલ્ચર. શાકભાજીના ઉત્પાદન સાથે સંકળાયેલ ખેત પદ્ધતિને ઓલેરીકલ્ચર કહેવામાં આવે છે. અને લાસ્ટમાં વિદ્યાર્થી મિત્રો હોર્ટિકલ્ચર. બાગાયતી પાક જેમ કે ફળ, ફૂલ તથા શાકભાજીના ઉત્પાદન સાથે સંકળાયેલ ખેત પદ્ધતિ કે જેને હોર્ટિકલ્ચર કહેવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ જીવ આધારિત પદ્ધતિ વિશે. સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો વાત કરીએ વર્મિકલ્ચર. અળસિયાના ઉત્પાદન સાથે સંકળાયેલ પદ્ધતિને વર્મિકલ્ચર કહેવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ પિસિકલ્ચર. મત્સ્ય પાલન સાથે સંકળાયેલ પદ્ધતિને પિસિકલ્ચર કહેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ એપીકલ્ચર. મધમાખી ઉછેર સાથે સંકળાયેલ પદ્ધતિને એપીકલ્ચર કહેવામાં આવે છે. અને લાસ્ટ વિદ્યાર્થી મિત્રો સેરીકલ્ચર. રેશમના કીડાના ઉછેર સાથે સંકળાયેલ પદ્ધતિને સેરીકલ્ચર કહેવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ સ્થાન આધારિત ખેત પદ્ધતિ વિશે, જેમાં શરૂઆત કરીએ સૌથી પહેલા હાઇડ્રોપોનિક્સ. પાણીમાં છોડ ઉગાડવાની પદ્ધતિને હાઇડ્રોપોનિક્સ કહેવામાં આવે છે. ત્યારબાદ એરોપોનિક. હવામાં છોડ ઉગાડવાની ખેત પદ્ધતિને એરોપોનિક કહેવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ અન્ય સંકળાયેલ પદ્ધતિ વિશે, જેમાં સૌથી પહેલા છે એક્વાકલ્ચર. જલીય વનસ્પતિ તથા મત્સ્ય પાલન સાથે સંકળાયેલ પદ્ધતિને એક્વાકલ્ચર કહેવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ અર્બોરીકલ્ચર. સુશોભન હેતુ માટે જે છોડની ખેતી કરવામાં આવે છે જેને અર્બોરીકલ્ચર કહેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ મોનોકલ્ચર. આપેલ વિસ્તારમાં એક પાકની જે ખેતી કરવામાં આવે છે જેને મોનોકલ્ચર કહેવામાં આવે છે. અને લાસ્ટ વિદ્યાર્થી મિત્રો સિલ્વીકલ્ચર. જંગલોમાં વૃક્ષનું વાવેતર તથા વૃક્ષોનું સંવર્ધન કરવાની જે પદ્ધતિ જેને સિલ્વીકલ્ચર કહેવામાં આવે છે. તો આ વિદ્યાર્થી મિત્રો માહિતી હતી વિવિધ પ્રકારની ખેત પદ્ધતિ વિશે. જય હિન્દ.